નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે। જાણીએ આજના સમાચાર મિત્રો। હાલ જ એક મોટી અને દુઃખદ ખબર સામે આવી છે મિત્રો। તમને જણાવી દે કે મળતી માહિતી મુજબ જામનગરમાં ઘરકામ કરતી યુવતીનો વિડીયો ઉતારીને 1.5 વર્ષ સુધી ગેંગરેપ કર્યો હતો। મિત્રો તમને જણાવી દે કે પોલીસે વિધર્મીની ધરપકડ કરી છે। મળતી માહિતી મુજબ તમને જણાવી દે કે મિત્રો જામનગરના પંચેશ્વર ટાવર વિસ્તારમાં ઘરકામ માટે આવતી યુવતીને બ્લેકમેલ કરીને તેની પર 1.5 વર્ષ સુધી ગેંગરેપ કરનાર ઉજેન શેખ, અમીર ખાન અને ફૈઝલ લતીફની પોલીસે ધરપકડ કરી છે। ઘરકામ માટે આવતી પીડિતા બાથરૂમમાં નાહતી હતી ત્યારે આરોપી હુસેને તેનો વિડીયો ઉતારી લઈને બ્લેકમેલ કરતો હતો। મિત્રો તમને જણાવી દે કે મળતી માહિતી મુજબ આ ત્રણેય આરોપીઓએ પીડિતાને ફાર્મ હાઉસ પર લઈ જઈને એકથી વધુ વખત દુષ્કર્મ આચર્યું હતું। આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક કરજો મિત્રો। ધન્યવાદ।